नमस्कार विद्यार्थी मित्रों, आज आपणे धोरण 11 फिजिक्स में प्रकरण नंबर 9 जे चाली रह्यु छे एमां पॉइंट नंबर 9.6 थी चर्चा करवाना छीए। पॉइंट नंबर 9.6 छे स्थिति स्थापक अंको। लास्ट लेक्चर में आपणे प्रतिबळ अने विकृति वच्चेनो संबंध जे मेळवो तो एनो आलेख दोरेलो, बराबर। अने हवे आपणे स्थितिस्थापक अंको विशे चर्चा करवानी छे। स्थितिस्थापक अंक शेमां आवे छे, आ अचळांक शेमां आवे छे? तो आपणे वात करेली हुकना नियममां। हुकनो नियम हतो नाना विरूपण माटे प्रतिबळ अने विकृति एकबीजाना समप्रमाणमां छे, एमां चलनी निशानी काढी अने अचळांक के मूक्यो तो ए के ने आपणे स्थितिस्थापकता अंक कहेता हता। हवे आनो उपयोग, आ स्थितिस्थापकता अंकनो उपयोग खास करीने जोईए तो स्ट्रक्चरल के मेन्युफेक्चरिंग होय के ए प्रकारना एंजीनियरिंग होय, बराबर, के ए प्रकारनी एंजीनियरिंग डिजाइननी अंदर आवा स्थितिस्थापकता अंकनो बहोळा प्रमाणमां उपयोग थतो होय छे। हवे आ स्थितिस्थापकता अंकनो एटले के एमां आ बधा एंजीनियरिंग डिजाइनमां सप्रमाणता वाळो विस्तार जे छे, आपणे जे लास्ट लेक्चरमां आलेख जोयो तो एमां सप्रमाणता ओ थी ए सुधीनो जे विस्तार छे, सप्रमाणता विस्तार, ए विस्तार ज खूब अगत्यनो छे। तो ए विस्तार खूब अगत्यनो छे, तो ए विस्तार पूरतुं तमने खबर छे हुकना नियमनुं पालन थाय छे, बराबर। तो आ मेन्युफेक्चरिंग के एंजीनियरिंग डिजाइन नी अंदर आपणे क्यो महत्वनो घटक छे? तो के सप्रमाणता हद सुधीनो आपणे महत्वनो घटक छे। तो आपणे सिग्मा अने एप्सिलन एटले के प्रतिबळ अने विकृति एकबीजाने समप्रमाणमां होय एनी जरूर छे। तो आपणे एना माटे थी स्थितिस्थापकता अंकनो अभ्यास आपणे बहोळा प्रमाणमां करीए छीए। तो प्रतिबळ अने विकृतिनो गुणोत्तर जे छे ई गुणोत्तरने स्थितिस्थापकता अंक कहेवाय। पछी प्रतिबळना प्रकार अने विकृतिना प्रकारना आधारे आपणे त्रण स्थितिस्थापकता अंक कहीए छीए। एक छे प्रतां स्थितिस्थापकता अंक, जेने यंग मॉड्युलस पण कहीए छीए। एक छे आकार स्थितिस्थापकता अंक, जेने आपणे मॉड्युलस ऑफ रिजिडिटी पण कहीए छीए। अने कद स्थितिस्थापकता अंक, जेने बल्क मॉड्युलस पण कहीए छीए। तो आ स्थितिस्थापकता अंको जे छे प्रतिबळ अने विकृतिना प्रकार पर छे, परंतु दरेक आ दरेक शुं छे? छे तो स्थितिस्थापकता अंक ज। एटले स्थितिस्थापकता अंकनुं चोक्कस एक सूत्र शुं पायानुं? तो कि सिग्माना छेदमां एप्सिलन, एटले के प्रतिबळ अने विकृतिना गुणोत्तरने शुं कहेशुं आपणे? स्थितिस्थापक अंक। रेडी? तो स्थितिस्थापक अंक सिग्मा अपॉन एप्सिलन जीरो के। हवे के ना नाम आपणे बदलशुं, क्या? यंग मॉड्युलस। यंग मॉड्युलस जे छे ई शुं छे? प्रतान स्थितिस्थापक अंक छे, प्रतान अथवा संगत स्थितिस्थापक अंक एनुं नाम एवुं पण तमे कही शको। तो तणाव प्रतिबळ, तणाव प्रतिबळ अथवा संगत प्रतिबळ, हा तणाव प्रतिबळ होई शके, दाबीय प्रतिबळ होई शके, एटले के लंबाईमां वधारो पण थई शकतो होय अने लंबाईमां घटाडो पण थतो होय एवुं बनी शके। तो लंबाईमां थतो फेरफार कोना तणाव प्रतिबळना कारणे थाय छे? तो तणाव प्रतिबळ एटले के संगत प्रतिબળ અને સંગત વિકૃતિના ગુણોત્તર છે, એ ગુણોત્તરને શું કહેશું આપણે? યંગ મોડ્યુલસ કહીએ છીએ। તો યંગ મોડ્યુલસ વાય બરાબર સિગ્માના છેદમાં એપ્સિલન, બરાબર। યંગ મોડ્યુલસના કારણે શું થશે? લંબાઈમાં જ ફેરફાર થાય છે, કાં લંબાઈ વધે છે અને કાં લંબાઈ ઘટે છે। તો સિગ્માના છેદમાં એપ્સિલન, સિગ્મા એટલે એ બળના છેદમાં ક્ષેત્રફળ, એફના છેદમાં એ, અને એપ્સિલન એટલે ડેલ્ટા એલના છેદમાં એલ, છેદનો છેદ અંશમાં, અંશનો છેદ છેદમાં, અંશનો છેદ છેદમાં એટલે એફના છેદમાં, એ છેદનો છેદ અંશમાં એટલે એલ ઉપર ડેલ્ટા એલ, એમ જ એફ એલના છેદમાં એ ડેલ્ટા એલ, બરાબર। એફ એલના છેદમાં એ ડેલ્ટા એલ મેળવ્યું। આ ડેલ્ટા એલ ને એલ આ બંનેનું પારિમેયક સૂત્ર સરખું, એમ વન એમ વન એટલે મીટર મીટર કેન્સલ થઈ જાય એટલે એલ વન એલ વન કેન્સલ થઈ જાય। તો બળના છેદમાં ક્ષેત્રફળ, બળનું પારિમેયક સૂત્ર એમ વન એલ ટુ ટી માઇનસ ટુ, છેદમાં ક્ષેત્રફળનું એલ ટુ, એલ ટુ ઉપર જાય એટલે માઇનસ થાય, તો એમ વન એલ માઇનસ વન ટી માઇનસ ટુ પારિમેયક સૂત્ર મળે છે। અને ન્યૂટન પર મીટર સ્ક્વેર, બળનો એકમ ન્યૂટન, છેદમાં ક્ષેત્રફળનો એકમ મીટર સ્ક્વેર, એટલે ન્યૂટન પર મીટર સ્ક્વેર મળે છે। અને આ દબાણ જેવો જ એકમ છે એટલે પાસ્કલ એકમ પણ કહેવાય છે। તો યંગ મોડ્યુલસનો એકમ અને પારિમેયિક સૂત્ર પણ આપણે યાદ રાખવાના છે, સરળ। દબાણ, દબાણ, યંગ મોડ્યુલસ, બલ્ક મોડ્યુલસ, આકાર, સ્થિતિસ્થાપકતા અંક, આ બધા જ ના એકમ અને પારિમેયિક સૂત્ર કેવા છે? સરખા છે, બરાબર, સમજવાનું છે। તો અહીંયા આ પારિમેયિક સૂત્ર સરખું। હવે યંગ મોડ્યુલસ જે છે એનું મૂલ્ય જુદા જુદા મટીરિયલ માટે
જુદું જુદું હોય તો સૌથી વધારે યંગ મોલિક્યુલ્સ કોનો હશે સ્ટીલનો હશે આપણે ટેક્સ્ટબુકમાં તમને કોષ્ટક પણ આપેલું છે જુદા જુદા પદાર્થો માટેના યંગ મોલિક્યુલ્સના મૂલ્યો એમાં જે બહોળા પ્રમાણમાં ઉપયોગમાં લેવાય છે એના યંગ મોલિક્યુલ્સ તમારે યાદ રાખવાના છે ઘણી વખત અમુક દાખલામાં ન આપેલા હોય તો અંદાજિત આપણે એનું મૂલ્ય જાણતા હોવા જોઈએ તો અહીંયા એલ્યુમિનિયમ જે છે એના કરતાં કોપરનો યંગ મોડ્યુલસ વધારે છે અને એના કરતાં પણ લોખંડનો વધારે છે અને લોખંડ કરતાં પણ સ્ટીલનો સ્ટીલનો યંગ મોડ્યુલસ સૌથી વધારે હોવાના કારણે મોસ્ટ ઓફ સ્ટીલનો ઉપયોગ થતો હોય છે કોઈ પણ મશીનરી બનાવવામાં આપણે કોનો ઉપયોગ કરતા હોય છે બહોળા પ્રમાણમાં સ્ટીલનો ઉપયોગ કરતા હોય છે હવે આ જે છે એ યંગ મોડ્યુલસ કઈ દ્રવ્યની સ્થિતિ માટે લાગુ પડે છે તો કે ઘન પદાર્થો માટે લાગુ પડે છે પ્રવાહી કે વાયુ પદાર્થોમાં આ યંગ મોડ્યુલસ જોવા મળતો નથી અને યંગ મોડ્યુલસના કારણે પદાર્થ જે છે એનો આકાર બદલાય છે શું બદલાય છે આકાર બદલાય છે પણ કદ બદલાતું નથી એટલે કે લંબાઈ જે છે એ જે હતી એની લંબાઈમાં ફેરફાર થાય છે લંબાઈમાં વધારો થાય છે અથવા લંબાઈમાં ઘટાડો થાય છે હા આ યંગ મોડ્યુલસથી આકાર બદલી શકાય છે પરંતુ કદ બદલાતું નથી એટલે કે કદ અચળ રહે છે પદાર્થ જે છે એનું કદ અચળ રહે છે બરાબર ત્યારબાદ આવે છે આકાર સ્થિતિસ્થાપક અંક એ આકાર સ્થિતિસ્થાપક અંકમાં તમને ખબર છે સ્પર્શીય પ્રતિબળ લાગે એટલે સ્પર્શીય પ્રતિબળ અથવા આકાર પ્રતિબળ પણ કહેતા એ સ્પર્શીય પ્રતિબળ અને આકાર પ્રતિબળના ગુણોત્તરને શું કહીએ છીએ સ્પર્શીય પ્રતિબળ અને આકાર પ્રતિબળ તો એક જ છે એના આકાર પ્રતિબળ અને તેને અનુરૂપ ઉદ્ભવતી આકાર વિકૃતિના ગુણોત્તર પ્રતિબળ અને વિકૃતિનો ગુણોત્તર આવવો જોઈએ તો પ્રતિબળ અને વિકૃતિના ગુણોત્તરને આપણે શું કહીશું આકાર સ્થિતિસ્થાપકતા અંક એટલે કે સ્પર્શીય પ્રતિબળ અને આકાર વિકૃતિના ગુણોત્તરને અથવા આકાર પ્રતિબળ અને તેને અનુરૂપ આકાર વિકૃતિના ગુણોત્તરને તે દ્રવ્ય જે છે એ દ્રવ્યનો શું કહે છે આકાર સ્થિતિસ્થાપક અંક કહે છે શું કહે છે આકાર સ્થિતિસ્થાપક અંક બરાબર આપણે 9.6 પોઈન્ટ છે એના 9.6.1 પછી 9.6.2 છે એ આપણે આના પછી આગળ લેવાના છે જે એક સરખા પોઈન્ટ સાથે રહે એ પ્રકાર મેં ગોઠવણી કરેલી છે તો 9.6.3 આકાર સ્થિતિસ્થાપક અંક બરાબર પછી આપણે 9.6.4 લેશું પછી 5 લેશું તો અહીંયા આકાર પ્રતિબળ જે છે એને આપણે આકાર પ્રતિબળ અને આકાર વિકૃતિના ગુણોત્તરને આપણે આકાર સ્થિતિસ્થાપક અંક કહીએ છીએ આકાર સ્થિતિસ્થાપક અંકનું બીજું નામ છે મોડ્યુલસ ઓફ રિજિડિટી બરાબર યાદ રાખવાનું આ બીજા નામ પણ પ્રચલિત છે એટલે એ પણ નામ આપણે આવડવા જોઈએ ત્યારે કન્ફ્યુઝ ન થઈ જવા જોઈએ મોડ્યુલસ ઓફ રિજિડિટી શું છે બરાબર દ્રઢતા ગુણાંક પણ કહેવાય છે અને દ્રઢતા ગુણાંક પણ કહેવાય છે એની સંજ્ઞા જી વપરાય છે આની યંગ મોડ્યુલસની વાય વપરાય છે આની જી વપરાય છે શું વપરાય છે જી કેપિટલ જી બરાબર સિગ્મા એસ એસ એટલે શેપ શેપ પ્રતિબળ એટલે કે આકાર પ્રતિબળ છેદમાં થીટા જે છે એ આકાર વિકૃતિ છે તમને ખબર છે તો સિગ્મા એટલે એફના છેદમાં એ અને ટેન થીટા એટલે સામેની બાજુ છેદમાં પાછળની બાજુ એટલે ડેલ્ટા એક્સના છેદમાં એફ એલ હા ટેન થીટાની જગ્યાએ ઘણી વખત આપણે થીટા લઈએ છીએ કેમ કે અહીંયા થીટા એટલો સૂક્ષ્મ હોય છે કે જેના માટે ટેન થીટાની વેલ્યુ કે થીટાની વેલ્યુ એક સરખી હોય છે રેડિયનમાં બરાબર છે તો એફના છેદમાં એ છેદમાં ડેલ્ટા એક્સના છેદમાં એલ તો છેદનો છેદ અંશમાં તો એફ એલના છેદમાં એ ડેલ્ટા એક્સ પણ કહેવાય આ બે સરખા જેવા સૂત્ર છે બહુ જાજો ડિફરન્સ નથી અહીંયા ડેલ્ટા એલની જગ્યાએ ડેલ્ટા એક્સ આવે છે હા આ ખૂણો છે તો આવી રીતે પણ કહી શકાય અહીંયા ખાલી સિગ્મા એસની કિંમત મૂકો એફના છેદમાં એ તો એફના છેદમાં એ થીટા પણ કહેવાય અને અહીંયા સિગ્મા એસને કરતા કરો તો થીટા બાજુ ગુણાકારમાં આવે તો સિગ્મા એસ ઇઝ ઇક્વલ ટુ જી થીટા પણ કહેવાય બરાબર પ્રતિબળ આકાર પ્રતિબળ શોધવું હોય તો આકાર સ્થિતિસ્થાપકતા અંક ગુણ્યા શું કરવાનો ખૂણો આનો ખૂણો કરો એટલે સીધું આપણે શું મળે આકાર પ્રતિબળ મળી જાય એકદમ સિમ્પલ રીતે બરાબર એટલે આ રીતે તમારે આ સૂત્રો યાદ રાખવાના છે આ સૂત્રનો ઉપયોગ આપણે ઘણા બધા દાખલામાં આ સૂત્રનો તો ઘણા બધા દાખલામાં ઉપયોગ કરીએ છીએ આનો પણ આપણે ઘણા બધા એક માર્ક્સના અને એમસીક્યુ જે છે એની અંદર પણ આપણે ઉપયોગ કરવાના છે એકમ બધાના સરખા છે બરાબર સમજો આનો એકમ ન્યૂટન પર મીટર સ્ક્વેર આનો એકમ મીટર ન્યૂટન પર મીટર સ્ક્વેર આનો ન્યૂટન પર મીટર સ્ક્વેર પાસ્કલ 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 પારિમાણિક સૂત્ર બધાના સરખા છે M1L-1 T-2 M1L-1 T-2 M1L-1 T-2 બધાના સરખા છે હવે આ જે છે
એ આપણે વાત કરી હતી ઘન પદાર્થોમાં લાગે છે એમ આ પણ ઘન પદાર્થો માટે જ લાગુ પડે આકાશ સ્થિતિસ્થાપક અંક ઘન પદાર્થોની સ્થિતિ દ્રવ્યની કઈ સ્થિતિ માટે લાગુ પડે છે ઘન પદાર્થો માટે પ્રવાહી કે વાયુ માટે આપણે આકાશ સ્થિતિસ્થાપક અંક જે છે એટલે કે આકાર પ્રતિબળ લાગુ પડતું નથી આકાર પ્રતિબળ કે તણાવ પ્રતિબળ જે છે એ પ્રવાહી અને વાયુ માટે લાગુ પડતું નથી તો ઘન પદાર્થ માટે લાગુ પડે છે આકાર બદલાય છે હા આકાર પ્રતિબળથી આકાર બદલાય છે ત્યારબાદ કદ અચળ રહે છે કદ કેવું રહે છે અચળ કદ બદલાતું નથી હવે વાત કરીએ કદ સ્થિતિસ્થાપક અંક સિમ્પલ જ છે ભાઈ કદ સ્થિતિસ્થાપક અંક હોય તો શું હોય પ્રતિબળ ક્યું તો કે હાઇડ્રોલિક પ્રતિબળ અને વિકૃતિ કઈ કદ વિકૃતિ તો હાઇડ્રોલિક પદાર્થને પ્રવાહીમાં ડૂબાડતા લાગતા હાઇડ્રોલિક પ્રતિબળ અને ઉદ્ભવતી કદ વિકૃતિના ગુણોત્તરને શું કહે છે કદ સ્થિતિસ્થાપક અંક કહે છે કદ સ્થિતિસ્થાપક અંક કેને કહેશું હાઇડ્રોલિક પ્રતિબળ અને કદ વિકૃતિના ગુણોત્તર હાઇડ્રોલિક પ્રતિબળ અને કદ વિકૃતિના ગુણોત્તરને આપણે શું કહીએ છીએ કદ સ્થિતિસ્થાપક અંક કહે છે અહીંયા હાઇડ્રોલિક પ્રતિબળનું બીજું નામ છે દબાણ આ એક માટે જ પ્રતિબળ અને દબાણ સરખા છે મેં તમને આગળના લેક્ચરમાં કીધું હતું અહીંયા આપણે પ્રતિબળની જગ્યાએ દબાણ મૂકી શકશું નહીં બરાબર મગજની અંદર ફિટ કરી દેવાનું દબાણ ફક્ત અને ફક્ત હાઇડ્રોલિક પ્રતિબળ અને દબાણ જ સરખું છે બરાબર છે તો હાઇડ્રોલિક પ્રતિબળ એ જ દબાણ છે તો એની સિગ્માના બદલે દબાણ પી મૂકી દીધા છે છેદમાં કદ વિકૃતિમાં અહીંયા કદમાં હંમેશા ઘટાડો જ થાય છે એટલે માઇનસ ડેલ્ટા વીના છેદમાં વી આ માઇનસ નિશાની ઋણ નિશાની શું સૂચવે છે કદમાં ઘટાડો જ થાય છે કદમાં વધારો નથી થતો ઘટાડો સૂચવે છે એટલે છેદનો છેદ અંશમાં ગયો એટલે માઇનસ પીવીના છેદમાં ડેલ્ટા વી આ સૂત્ર કોનું મળ્યું બલ્ક મોડ્યુલસનું જેને કદ સ્થિતિસ્થાપક અંક પણ કહીએ છીએ એનું ખૂબ જ પ્રચલિત નામ બલ્ક મોડ્યુલસ પણ છે બલ્ક મોડ્યુલસ પણ કહેવામાં આવે છે અને આમાં હજુ એક નવી ભૌતિક રાશિ પ્રચલિત છે જેને દબણીયતા કહીએ છે આનું એકમ અને પરિમેય સૂત્ર તમને ખબર છે આના જેવા છે પણ દબણીયતા જે છે એ શું છે તો કે બલ્ક મોડ્યુલસનો વ્યસ્ત એ બલ્ક મોડ્યુલસના વ્યસ્તને આપણે શું કહેશું દબણીયતા દબણીયતા આનો વ્યસ્ત ડેલ્ટા વી ઉપર વહી જશે અને પીવી છેદમાં આવી જશે તો એને આપણે શું કહીએ છીએ દબણીયતા ડેલ્ટા વીના છેદમાં પીવી આવી જશે બરાબર તો અહીંયા એકમ દબાણના વધારા માટે જરૂરી કદના ફેરફારને આપણે શું કહીએ છીએ દબણીયતા જરૂરી કદનો ફેરફાર આ છેદમાં શું છે દબાણ દબાણની આગળ એકમ લગાડી દો એકમ દબાણના ફેરફાર માટે જરૂરી કદના ફેરફારને શું કહે છે અથવા એકમ દબાણના વધારા માટે જરૂરી કદના ફેરફારને દબણીયતા કહે છે તો આ દબણીયતા એટલે બલ્ક મોડ્યુલસનો વ્યસ્ત એને આપણે શું કહેશું દબણીયતા કહે છે હવે આ બલ્ક મોડ્યુલસ ઘન પ્રવાહી અને વાયુ ત્રણેયને લાગુ પડે છે અહીંયા આપણે વાત કરી હતી આ ખાલી ઘન દ્રવ્ય માટે જ લાગુ પડે છે અહીંયા ઘન પ્રવાહી અને વાયુ બધા માટે લાગુ પડે છે એમાં બલ્ક મોડ્યુલસ છે ઘન પદાર્થનો બલ્ક મોડ્યુલસ વધારે હોય છે બરાબર જ્યારે ઘન પદાર્થ કરતાં પ્રવાહી પદાર્થનો ઓછો હોય છે બલ્ક મોડ્યુલસ અને પ્રવાહી કરતાં વાયુ પદાર્થનો બલ્ક મોડ્યુલસ ઓછો હોય છે સૌથી ઓછો વાયુ પદાર્થનો બલ્ક મોડ્યુલસ ઓછો હોય હવે બલ્ક મોડ્યુલસના વ્યસ્તને આપણે શું કહીએ છીએ દબણીયતા તો જેનો બલ્ક મોડ્યુલસ ઓછો એની દબણીયતા વધારે છે એટલે કે વધારે છે વાયુ માટે કે સૌથી વધારે છે કેમ કે વાયુ વધારે દબાઈ શકે વાયુના દબાણમાં વધારે ફેરફાર કરી શકીએ બરાબર વાયુના કદ સાથે અને દબાણ સાથે વધારે ફેરફાર થાય છે એટલે આનો જે છે ઓછા દબાણે કદમાં વધારે ફેરફાર થાય આમાં ઓછા દબાણે કદમાં વધુ ફેરફાર થઈ શકે વાયુની અંદર એટલે એની દબણીયતા વધુ છે જ્યારે ઘન પદાર્થની દબણીયતા ઓછી છે એનો બલ્ક મોડ્યુલસ વધારે છે આ પણ આપણે યાદ રાખવાનું છે ઘન પદાર્થ માટે દબણીયતા ઓછી હોય ઘન પદાર્થ છે એના અણુ પરમાણુને કોઈ પદાર્થ પ્રવાહીની અંદર મૂકવામાં આવે તો એના કદમાં બહુ ફેરફાર કરી શકતા નથી એટલે કે એના પરિમાણમાં બહુ ફેરફાર થતો નથી ઘન પદાર્થના અણુ પરમાણુ ખૂબ જ નજીક ગોઠવાયેલા હોય છે જેના કારણે એની દબણીયતા
કેવી છે ઓછી છે બરાબર એટલે ઘન પ્રવાહી અને વાયુ બધામાં ફેરફાર થતો હોય છે અહીંયા એક પોઈન્ટ યાદ રાખવાનો આ જે યંગ મોડ્યુલસ જે જી છે આકાશ સ્થિતિ સ્થાપક અંગ મોડ્યુલસ ઓફ રિજિડિટી એ યંગ મોડ્યુલસના ત્રીજા ભાગનો હોય છે બરાબર છે તો આપણે આ ત્રણ સ્થિતિસ્થાપક અંગની ચર્ચા કરી એક યંગ મોડ્યુલસ એક આકાર સ્થિતિસ્થાપક અંગ અને કદ સ્થિતિસ્થાપક અંગ જેને બલ્ક મોડ્યુલસ પણ કહીએ છીએ અને એના પછીનો પણ એના જેવો જ પોઈન્ટ છે 9.6.5 છે પોઈસનનો ગુણોત્તર પોઈસન નામનો વૈજ્ઞાનિક છે એ વૈજ્ઞાનિકે એક યંગ મોડ્યુલસ ઉપરથી જે એક એને તારણ કાઢ્યું એને શું તારણ કાઢ્યું કે કોઈ સળિયો છે એમાં નીચેની દિશામાં તમે બળ લગાડો છો તો એની લંબાઈમાં વધારો થાય છે ભાઈ તો ખાલી લંબાઈનો વધારો શું કરવા તમે ધ્યાનમાં લ્યો છો ભાઈ એનો વ્યાસ પણ ઘટતો હશે બરાબર કદ જો અચળ રહેતું હોય તો એનો વ્યાસ જે છે એટલે કે એની ત્રિજ્યામાં શું થતો હશે ઘટાડો થતો હશે એના વ્યાસમાં પણ શું થતો હશે ઘટાડો થતો હશે તો એને શા માટે ધ્યાનમાં લેવામાં નથી આવતો અને એને ધ્યાનમાં લેવામાં આવે તો શું કંઈ એક કંઈ અચળાંક મળે છે તો એ અચળાંક મેળવવાનો કોણે પોઈસને પ્રયત્ન કર્યો એ એક ગુણોત્તર નામ આપી દીધું એને પોઈસનનો ગુણોત્તર તરીકે ઓળખીએ છીએ પરંતુ એમાં આપણે એક બે ભૌતિક રાશિની વાત કરીએ એક છે સંગત વિકૃતિ એનું એક પાર્શ્વિક વિકૃતિ સંગત વિકૃતિ તો આગળ આવી ગઈ છે કે કોઈ લાગુ પાડેલ બળ છે એ બળને સમાંતર વિકૃતિ હોય અહીંયા આ જે સળીઓ લટકાવેલ છે એ નીચે વજન લટકાવવામાં આવે વજન લટકાવવામાં આવે તો બળ નીચે તરફ લાગે છે એ બળની દિશામાં એટલે કે બળને સમાંતર વિકૃતિ ઉત્પન્ન થાય અને લંબાઈમાં ફેરફાર થાય વધારો થાય તો એ પ્રકારની વિકૃતિને આપણે સંગત વિકૃતિ કહીએ હવે પણ આ બળ જે છે એ નીચે તરફ લાગે છે તો બળને લંબ એટલે આમ આમ વિકૃતિમાં ફેરફાર થાય વ્યાસ ઘટે તો વ્યાસ ઘટે તો એ વિકૃતિ જે છે એને કેવી પાર્શ્વિક વિકૃતિ કહેશું શું કહેશું પાર્શ્વિક લંબાઈને સમાંતર બળ લાગે છે તો લંબાઈમાં ફેરફાર થાય છે એને સંગત વિકૃતિ કહીએ એટલે કે બળને સમાંતર વિકૃતિને સંગત વિકૃતિ અને જે બળ લાગે છે એ બળને લંબ આમ બરાબર બળ નીચે તરફ લાગે છે તો એને લંબ આમ આમ ફેરફાર થતો હોય એટલે વ્યાસમાં ફેરફાર થતો હોય તો બળને લંબ વિકૃતિને આપણે કેવી વિકૃતિ કહેશું પાર્શ્વિક વિકૃતિ કહેશું હવે પાર્શ્વિક વિકૃતિ અને સંગત વિકૃતિનું ગુણોત્તર પાર્શ્વિક વિકૃતિ અને સંગત વિકૃતિના ગુણોત્તરને પોઈસનનો ગુણોત્તર કહીએ છીએ એકદમ સહેલું ભાઈ છે ને એકદમ સરળ છે ભાઈ સ્ટેપ બાય સ્ટેપ સમજવાનો પ્રયત્ન કરશો એટલે એકદમ સરળ રીતે સમજાઈ જશે તો કોનો કોનો ગુણોત્તર છે પાર્શ્વિક વિકૃતિ અને સંગત વિકૃતિનો ગુણોત્તર એટલે પોઈસનનો ગુણોત્તર બરાબર જો કોઈ પદાર્થ અથવા તાર હોય એ તારનો મૂળ વ્યાસ ડી હોય અને એના વ્યાસમાં થતો ઘટાડો ડેલ્ટા ડી હોય તો પાર્શ્વિક વિકૃતિ ડેલ્ટા ડીના છેદમાં ડી પણ આ માઇનસ આવશે એક લંબાઈ વધતી હશે તો વ્યાસ ઘટતો હશે જો લંબાઈ ઘટતી હશે તો એનાથી વિરુદ્ધ વ્યાસ વધતો હશે એટલે એક વસ્તુ વધે છે એક વસ્તુ ઘટે છે એટલે અહીંયા આગળ શું આવે માઇનસ આવે બરાબર છે તો જો તારનો મૂળ વ્યાસ ડી હોય અને વ્યાસમાં થતો ઘટાડો ડેલ્ટા ડી હોય તો પાર્શ્વિક વિકૃતિ કેવી હશે માઇનસ ઘટાડો શબ્દ વાપરો એટલે લખી શકીએ માઇનસ ડેલ્ટા ડીના છેદમાં ડી અને સંગત વિકૃતિ શું હોય ડેલ્ટા એલના છેદમાં એલ આ બે વિકૃતિનો ગુણોત્તર એટલે પાર્શ્વિક વિકૃતિ અને સંગત વિકૃતિનો ગુણોત્તર એટલે પોઈસનનો ગુણોત્તર જેને મ્યુ સંજ્ઞા વડે દર્શાવીએ છીએ મ્યુ સંજ્ઞા વાપરીએ છીએ મ્યુ ઇઝ ઇક્વલ ટુ માઇનસ ડેલ્ટા ડીના છેદમાં ડી છેદમાં ડેલ્ટા એલના છેદમાં એલ છેદનો છેદ અંશમાં અંશનો છેદ છેદમાં તો ડેલ્ટા ડીના છેદમાં ડેલ્ટા એલ અને છેદનો છેદ અંશમાં એટલે એલના છેદમાં ડી એટલે ડેલ્ટા ડીના છેદમાં ડેલ્ટા એલ અને એલના છેદમાં ડી આ જે ગુણોત્તર મળે એને આપણે પોઈસનનો ગુણોત્તર કહીએ છીએ આ પોઈસનના ગુણોત્તરનું મૂલ્ય દ્રવ્યના પ્રકાર પર આધાર રાખે છે કયા પ્રકારનું દ્રવ્ય છે કઈ જાતનું દ્રવ્ય છે એના ઉપર આધાર રાખે છે એટલે કે દ્રવ્યના પ્રકાર પર આધાર રાખે છે આ ગુણોત્તર આપણને સ્ટીલ માટે કેટલો મળ્યો છે તો કે 0.28 થી 0.30 સુધીનો મળી શક્યો છે આપણે કોના માટે સ્ટીલ માટે 0.28 થી 0.30 ની વચ્ચે હોય છે આ પોઈસનનો ગુણોત્તર પણ પરિમાણ રહિત છે
જોજો બે વિકૃતિનો ગુણોત્તર છે, વિકૃતિનો ગુણોત્તર છે એટલે એકમ એકમ કેન્સલ થઈ જાય છે જેના કારણે એ પરિમાણ રહિત છે એટલે પોઇસનનો ગુણોત્તર પણ પરિમાણ રહિત છે એટલે એનું મૂલ્ય જ લખ્યું છે એની પાછળ કે આપણે એકમ લખેલા નથી એટલે સ્ટીલ માટે પોઇસનના ગુણોત્તરનું મૂલ્ય છે 0.28 થી 0.30 ની વચ્ચે જ્યારે એલ્યુમિનિયમ સાથેની મિશ્ર ધાતુઓ છે એના માટે આ પોઇસનનો ગુણોત્તર છે 0.33 નું મૂલ્ય ધરાવે છે તો અહીંયા આપણે સરસ મજાના સ્થિતિસ્થાપક અંક અને પોઇસનના ગુણોત્તરની વાત કરી ત્રણ પ્રકારના આપણા સ્થિતિસ્થાપક અંક હતા યંગ મોડ્યુલસ બલ્ક મોડ્યુલસ અને મોડ્યુલસ ઓફ રિજિડિટી બરાબર તો આ દરેક વિશે તમારે તફાવત અને એના દરેકના એકમ પારિમાણિક સૂત્ર અને સૂત્ર વચ્ચેનો જે ડિફરન્ટ છે એ સમજવાનો પ્રયત્ન કરવાનો છે બરાબર આજે આપણે આટલું રાખીએ નેક્સ્ટ લેક્ચરમાં ફરી પાછા નેક્સ્ટ ટોપિક લઈને આવશું થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો